બેના, આ બીપી પોતાનું બીપી કંટ્રોલમાં રાખવા માટે ખબર નહીં ચઈ દવાઓ લેતો હશે. પૂછી જોઉં એને. જો તો ખરી તું બીપીડાના જેટલો કંટ્રોલમાં છે, જેટલી હોંતીથી વાતો કરે છે. આપણું બીપી કંટ્રોલ કરવા માટે એ દવા મળી જાય કેટલું સારું નહીં? જમાઈરાજ, મારી દીકરી ગીતા આજ પછી તમારી છે. તમે બંને આ જ રીતે હંમેશા હસતા રહો, બંને હંમેશા સુખી રહો, બંને સદાય ખુશ રહો, સદાય ખુશ રહો બેટા. બસ બેટા ગીતા, આવ બેટા. બેટા, આ બાપની જીદ તું તારા સારા સ્વભાવને કારણે માફ કરતી આવી છે. તારા સાચા પ્રેમે મારા ખોટા અહંકારને હરાવી દીધો છે બેટા. તારું સત્ય જીતી ગયું બેટા. સત્યની હંમેશા જીત થાય છે બેટા. તું હંમેશા ખુશ રહેજે બેટા. વિજય, ગીતા, તમારા આ ગમતા જીવન સાથીને એકબીજાના હાથમાં સોંપું છું. સદા ખુશ રહેજે બેટા. થેન્ક્સ પપ્પા. જો મેં તમારું મન દુભાવ્યું હોય તો મને માફ કરી દેજો પપ્પા. હું વિજયને પ્રેમ કરું છું એવું કહીને મેં તમારી સામે ઊંચા અવાજે વાત કરી હતી. મારી એ હિંમત પાછળ એક જ કારણ હતું પપ્પા. મને વિશ્વાસ હતો તમે વિજયને જરૂર સ્વીકારશો. તમારી દીકરીની પસંદ એકદમ યોગ્ય છે એવું વિચારીને ખુશ થઈ જશો. એ વાત મને ખબર હતી પપ્પા. મારું સપનું સાચું થયું પપ્પા. થેન્ક્સ પપ્પાજી. ભગવાન તમારું ભલું કરે, ભલું કરે. ઉઠ બેટા, ઊભા થાવ. ભાનુ, આપણા ઘરેથી જે ઘરેણાં લાવ્યા છે એ ગીતાને આપી દે. હા, હું પણ ક્યારની એ જ વિચાર કરી રહી હતી. તમે ક્યારના આલતુ ફાલતુ વાતો કરીને ટાઈમ વેસ્ટ કરી રહ્યા છો. ગીતા, અહીંયા આવ. બેસ.